નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલમાં। આજના સૌથી પહેલા મહત્વના સમાચારોની વાત કરીએ તો નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આઈપીએલ 2022ની સેમીફાઇનલ અને ફાઇનલ મેચ જોવા ક્રિકેટ રસિયાઓ ઉત્સુક બન્યા છે। આ મેચની ઓનલાઈન ટિકિટો વેચાઈ ગઈ છે, ત્યારે ટિકિટોનો ધૂમ કાળા બજાર થઈ રહ્યા છે। એટલું જ નહીં, ટિકિટો બમણા ભાવે વેચાઈ રહી છે। રૂપિયા 5,000ની ટિકિટ 7,500 રૂપિયામાં કાળા બજારમાં વેચાઈ રહી છે, તો રૂપિયા 7,000ની ટિકિટના ભાવ 12,000 રૂપિયા બોલાઈ રહ્યા છે, જ્યારે 4,000 ટિકિટનો ભાવ છેક 7,000 રૂપિયા સુધી પહોંચ્યો છે। કેટલાય લોકોએ ઓનલાઈન ટિકિટ ખરીદીને ફેસબુક અને વોટ્સઅપના માધ્યમથી બમણા ભાવે વેચવાનું શરૂ કર્યું છે। એના પછીના મહત્વના સમાચારમાં જોઈએ તો ગુજરાત સરકાર દ્વારા વેટ સહિત જૂના કરવેરા કાયદા હેઠળના કાનૂની વિવાદોના કેસોનો નિકાલ કરવા માટે જાહેર કરાયેલ વેરા સમાધાન યોજના 2019 અંતર્ગત ભરવાપાત્ર થતી વેરાની બધી રકમ પરના વ્યાજની બાકી રકમ તારીખ 25મી જુલાઈ 2022 સુધીમાં એટલે કે 2 મહિનામાં એકસાથે ભરપાઈ કરનાર વેપારી અને કરદાતાને વેરા સમાધાન યોજના 2019નો લાભ મળશે। આમ કરવેરાની બાકી રકમ પરના વ્યાજની અંશતઃ અથવા સંપૂર્ણ રકમ ભરવાની બાકી હોય તેવા કિસ્સામાં જો વેપારી વ્યાજની બાકી નીકળતી રકમ 2 મહિનામાં એકસાથે ભરપાઈ કરે તો તેઓ વેરા સમાધાન યોજનાનો લાભ મેળવવાને પાત્ર થશે। એના પછીના મહત્વના સમાચારોમાં જોઈએ તો IRCTC એટલે કે ઇન્ડિયન રેલવે કેટરિંગ એન્ડ ટુરિઝમ કોર્પોરેશનની ભારત ગૌરવ પ્રવાસી ટ્રેન 21મી જૂનથી રામાયણ સર્કિટ યાત્રા સાથે શરૂ થઈ રહી છે। 18 દિવસની આ યાત્રામાં લોકોને ભગવાન રામના જન્મસ્થળ અને તેમની કર્મભૂમિ સાથે સંબંધિત દરેક સ્થળના દર્શન કરાવવામાં આવશે। દિલ્હીથી શરૂ થયેલી આ યાત્રા અયોધ્યા, જનકપુર, સીતામઢી, વારાણસી, નાસિક, રામેશ્વરમ થઈને દિલ્હી પહોંચશે। 18 દિવસમાં આ ટ્રેન 8,000 કિલોમીટરની મુસાફરી કરશે। એના પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો બ્રહ્માંડમાં જલ્દી જ એક ખગોળીય ઘટના સર્જાવાની છે। એક વેગવગંતો એસ્ટેરોઇડ પૃથ્વીની નજીકથી પસાર થવાનો છે। સૂર્યની પ્રદક્ષિણા કરતો આ 1.8 કિલોમીટર પહોળો ક્ષુદ્રગ્રહ 27મી મેના રોજ પૃથ્વીની ખૂબ જ નજીકથી પસાર થશે। તેની ઝડપ ત્યારે 47,196 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે। જો કે તે પૃથ્વીને કોઈ પણ પ્રકારનું નુકસાન પહોંચાડ્યા વિના જ પસાર થઈ જશે। જ્યારે તે પૃથ્વીની નજીક હશે ત્યારે તેને દૂરબીનની મદદથી જોઈ શકાશે। તેનો આકાર બુર્જ ખલીફાથી બમણો છે, તો તે દિલ્હીના કુતુબ મિનાર કરતાં 24 ગણો મોટો છે। એના પછીના મહત્વના સમાચારોમાં જોઈએ તો સુપ્રીમ કોર્ટે બધા રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની પોલીસને આદેશ આપ્યો છે કે વેશ્યાવૃત્તિ એક વ્યવસાય છે અને સેક્સ વર્કરોને પોલીસ બિનજરૂરી હેરાન ના કરે। સુપ્રીમ કોર્ટે જણાવ્યું હતું કે પુખ્ત અને પોતાની મરજીથી સેક્સ વર્ક કરનારી મહિલાઓ સામે પોલીસે કાર્યવાહી ના કરવી જોઈએ। સેક્સ વર્કરને પણ કાયદા હેઠળ ગરિમા અને સમાન સુરક્ષા મેળવવાનો અધિકાર છે। સેક્સ વર્કર પર બળાત્કાર કરાય તો તેને પણ અન્ય બળાત્કાર પીડિત મહિલા જેટલા જ અધિકાર મળવા જોઈએ।